કચ્છના ભુજ ખાતે પોલીસ કર્મીનો વિડિયો સામે આવ્યો છે. નશામાં ધૂત પોલીસ કર્મચારીને એક શખ્સે માર માર્યો હતો. ભુજની શક્તિ હોટલ નજીક રાત્રે આ બનાવ બન્યો હતો. પોલીસ પર દારૂ પીધો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અન્ય એક પોલીસ કર્મી મુક પ્રેક્ષક બનીને આ સમગ્ર બનાવને જોઈ રહ્યો હતો. જો કે વિડીયો જે રીતે સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે એક પોલીસ કર્મી નશાની હાલતમાં જોવા મળે છે. સાથે અન્ય પોલીસ કર્મી પણ જોવા મળી રહ્યા છે. ઘટનાને લઈને અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે. જો કે પોલીસ કર્મીને એક શખ્સ દ્વારા માર પણ મારવામાં આવ્યો હતો. આ પોલીસ કર્મી ઉપર દારૂની હાલતમાં ફરજ પર હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્થાનિક એક વ્યક્તિ દ્વારા માર મારવામાં આવ્યો હતો. તો નશાની હાલતમાં પોલીસ કર્મચારી જોવા મળ્યા હતા. વધુ માહિતી આપશે સંવાદદાતા ભરત ચૌહાણ. ભરત, જે રીતે લોકોનું રક્ષણ કરનાર જ આ રીતે નશાની હાલતમાં જોવા મળી રહ્યા છે, એક વિડીયો પણ સામે આવી રહ્યો છે, આ કર્મચારી વિરુદ્ધ કોઈ કાર્યવાહી થઈ છે કે કેમ? જી જયેશ, આપને જણાવું કે છેલ્લા ઘણા સમયથી કચ્છ પોલીસ ને વિવાદો બને એક સિક્કાની બંને બાજુ તરફ રહ્યા છે, ત્યારે હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક પોલીસ કર્મી નશામાં ધૂત જોવા મળી રહ્યો છે. તેને સ્થાનિક જે પબ્લિક છે તેના દ્વારા પણ અપશબ્દો બોલવામાં આવી રહ્યા છે, પરંતુ કહેવાય છે કે જેના ઉપર રક્ષાની જવાબદારી છે તેઓ જ નશાની ધૂત હાલતમાં થઈ અને વર્દીમાં જ તેઓ ત્યાં જોવા મળી રહ્યા છે. તેમની સાથેના પોલીસ કર્મીઓ પણ તેમને સમજાવવાને બદલે તેમને સપોર્ટ કરી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક કાયદાના રક્ષકો જો આવી રીતે પોતાના હાથમાં કાયદો લેશે તો પ્રજામાં તેમનો ભય પણ ક્યાંક ને ક્યાંક ખોફ પણ જે છતો થઈ રહ્યો છે એ પણ વાત કરવા જોવા જેવી છે કે કચ્છની અંદર પોલીસ તરફથી જે ગુનેગારોનો પ્રમાણ પણ વધી રહ્યો છે અને ગુનેગારો પોલીસથી બેખોફ થઈ રહ્યા છે. આવા બનાવોને કારણે પણ જે ગુનેગારો છે તે બેખોફ થઈને ફરી રહ્યા છે, ત્યારે પોલીસની આવી ઘટના બાદ હાલ તો કોઈ ઇન્કવાયરી પણ જોવા મળી નથી, પરંતુ આ વિડીયો વાયરલ થતા ઉચ્ચ અધિકારીઓએ પણ તપાસના આદેશો આપ્યા છે. જી જયેશ. જી ભરત, માહિતી આપવા બદલ આપનો આભાર.